બાળકોને નુરિયો મસાણી જીવતે જીવતા ખાઈ જાય છે. નુરિયાનો બહુ ત્રાસ વધી ગયો છે, આપણને હવે જીવવા નહીં દે. હા ભાઈ, મને હોત પણ ખબર છે કે નુરિયા મસાણીનો ત્રાસ ખૂબ વધી ગયો છે. રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂદેશમાં જવું છે અને નુરિયા મસાણીને મારવો છે. અને જેની ડોકમાં યકાવા
અરે હાંજ પડવા આવી તોય હજી હરખી કેમ દેખાતી નથી? અરે કૌસુ, આ દેકારો હું કરો છો? આ આવી. અરે મેં સાંભળ્યું છે કે હરખી હિરિયાના ઘરે ઘણું જ ધન દોલત છે, તો મારે ત્યાં ચોરી કરવા જવું છે. અરે હરખા, આ તમે શું બોલો છો? એક તો આપણે સંતાન સુખ નથી, ઉપરથી તમે આવા કાળા કામા કરો તો કોઈ દી આપણે સુખ નો આવે હો. હું કહું છું કે તમે આ લૂંટ કરવાના ધંધા મેલી દ્યો ને તો હારું. હું હરખો ખાવડ, આપણે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, માટે મારે ચોરી કરવા તો જવું જ છે. તમે છે ને વાયરા નહીં વળો, પણ હાયરા વળશો. અરે લાસુડી, આ સાંજ પડવા આવી તો માલ ઢોર ને નીંદ નખાઈ ગઈ? એ હા હો, માલ ઢોર ને હંધાઈ ને બરાબર નીરણ નખાઈ ગઈ છે હો. અરે લાસુડી, આપણે માતાજીની દયાથી ધન દોલત ઘણેયું છે, હા, તો આજે આપણે નાની નાની દીકરીઓને બોલાવી અને માતાજીનો ગરબો ગૌરાવી. આ તો તમે બહુ રૂડી વાત કરી. ભલે, તો આજે થઈ જાય મારી માવડીના ગરબા. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો, માં મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર, મહા મેલડી ના ગરબા ગવાય, માં મેલડી હાજરા હજુર છે. મેલડી હાજરા હજુર છે. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો. વિધ નામ ને વિધવિધ ધામ છે, વિધવિધ નામ ને વિધવિધ ધામ છે, હા મેલડી નું ગુંજતું જગભર માં નામ છે, મેલડી નું ગુંજતું જગભર માં નામ છે. હે સહાય કરે છે સદાય, માં મેલડી હાજરા હજુર છે, સહાય કરે છે સદાય, માં મેલડી હજુર સે. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજ આનંદ ને ઉત્સવ થાતો. ગરબા કોરાવિયા ને દીવડા પ્રગટાવી, ગરબા કોરાવિયા ને દીવડા પ્રગટાવી, હા ચોક શણગારિયા મે ફૂલડા વેરાવી, ચોક શણગારિયા મે ફૂલડા વેરાવી. હે રમે છે મેલડી માત, મા મેલડી હાજરા હજુર સે, હા રમે છે મેલડી માત, મા મેલડી હાજરા હજુર છે. આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો.
શરણાયું ને વાગે છે વાજા, ઢોલ શરણાયું ને વાગે છે વાજા, જોવાને આવ્યા રંક ને રાજા, જોવાને આવ્યા રંક ને રાજા, હે સુર બરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજુર સે, સુર બરદાય ગુણ ગાય માં મેલડી હાજરા હજુર સે, મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે, આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો, માં મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે, મેલડીના ગરબા ગવાય માં મેલડી હાજરા હજુર છે, આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો, આજે આનંદ ને ઉત્સવ થાતો. અરે લાસુડી, આજે બહુ ગરબા સરસ ગાયા, તો લાવ આપણે વહી જાય. એ ભલે. મારો રસ્તો રોકનાર તું કોણ? હું હીર્યાની દેવી માં મેલડી. અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું. અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા, અને તારે સંતાન સુખ નથી તો હું તને એક ના બે બે દીકરા આપું તો માંજે કે હું મેલડી બોલી તી. અરે માં, તો તને હું કરણી કરીને પૂજું હો માં. તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે, અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે. ભલે માં, બહુ સારું. અરે મને તો ભારે ચિંતા થાય છે, આ ચોરી કરવા ગયા તી હજી કેમ નહીં આવ્યા હોય, કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને? અરે હરખી, શું ચિંતા કરેશ, આ આવી ગયો. હાઈસ, આવી ગયા તમે? હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સલકા જશે હો. અરે એમ? પણ એવી તો સી વાત છે, મને જલ્દી કયો ને? અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, હા, ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ બબે દીકરાનો જન્મ થશે. શું કહો છો તમે? હા, આપણા ઘરે બેબે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી, મારી માં તે તો ન્યાલ કરી દીધી મને, મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી. અને હરખી, માં મેલડી મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મઢડે એના નામ પડાવજે. હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું. અરે કૌસુ, આ દિવસ ઉગીને માથે આવ્યો, ઉઠો જાઉં, આ માલઢોર સારવા ન જાઉં તમારે? હા જાવું છે, આજે માતાજીના ગરબા સાંભળ્યા ને બહુ મોડું ઉઠાણું, હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર ચારવા જાઉં.
એ આ રહ્યું તમારું શિરામણ, લ્યો. એ હા. હરખાભાઈ બહુ જ ખુશીના ખબર છે હો, તમારા ઘરે બે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે. અરે તો તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું. અરે હરખી, આજકાલ કરતા કરતા આ પાંચ પાંચ વર્ષોના વાણા વીતી ગયા. હા હો, તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી. હા, ઈ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વસન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ. અરે હરખી, આપણે તો હવે હાંગર રાવણને બોલાવી. ભલે. હે મારા હરખા ખાવડિયાની મેલડી, હે મહાપારગરી, આ હરખા ખાવડિયાના બે દીકરાના નામ પાડવાના છે માં. હે મા મેલડી બાપ, આજ હરખા ખાવડિયાને ઘીરે તે દીકરા આપ્યા છે, જો હું તારો ભેખ રાવણ જોગી બોલું બાપ. મેલડી, મારી કાંઈ ભૂલસુખ થઈ હોય તો માફ કરજે હો માં. લે આ મારા દીકરા અને બેના નામ પાડજે માં. માં હાલ માંડો આવશે માં, મેલડી બોલાશે હો. મોટાનું નામ જગમાલ પાડજે અને નાનાનું નામ જીવણ પાડજે. ભલે માં ભલે. વચ્ચે નામની નાગણીએ અસલામીઓ અરે કદી નવકોર નાગનો વીર ભાણે ભલાર વેરિયા તણા. હે ભરવાડ ના નેહ માં અને કદી કડો કે ન કાયમ રોકાણો ખેતલા. મેલડી મને એક દાણ મન શિયાળન ઝાડ વ્યા
જમાડ મન મ્યાલડી મન જમાડ મન મ્યાલડી ને ભૂખો લાગી મદરી રાત નો ગજરો થઈ ગયો હોય, દુનિયાના જળ થંભી ગયા હોય, લહોરી નાચના જન તેડા થયા હોય, કાનીઓ જોકે મોતાની હાંગા માચી માચે ડમર ડાક લઈ, અને મારી ભગવતી મહામાયા મેલડી જન ડમર ડાક ઉગાડતો હોય, મદરી રાજના ગજરે હડખા ખાવડિયાને માતાજી ક્ષેત્રી રૂમાડાની માલિપા મા ભગવતી આવે નહીં. ભગવાની દેવી નામી બારકી બાપ નાંગણી ભણી અને બાપ જો મારા હરખા ખાવડિયો કેન મારા જીવન જગમાલિયા રે હાલી નો નીકળો બાપ તો ધરતી માથે હું દેવી પાર્વતી ન કહેવાય બાપ. મારી મ્યાલડી નું કંડિયો
હોરીનાથ વિદ્યાસની માલી પાજા બાપ જગતની માલી બા મારો જીવણીઓ જગમાલીઓ દેશમાં વિહોજાય વિદેશ વિહોજાય બાપ અને બાપ જો કોઈ વાંધો આવી પ્રતિહા આવી અને મન બાર જીવણિયા જગવાલિયા માથે કોઈ જો મુઠીનો ઘા કરી જાય ને બાપ તો તો જગતની મારી પા હું રૂમાડું ખાંડું ખાવા દઉં બાપ તો તો ઓળખા ખાવડિયાની બાપ ભારતરી નો કહેવાય બાપ માળી ઘડવાનો ઘાટો મેલડી નો લાગવા દેતી મને પાણી આપ હવે મારે અને મોતને જાજુ શેટું નથી અરે અરે જીવન જગમાલના બાપુ તમે મને એકલી મેરીને જાતા રહો પછી મારે જીવીને હું કરવું એ વગાડજો હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ Thank you.
સંગાત મેલડી તું ના છોડ જે સાથ હંમેશા માડી તું રે જે સંગાત से नाम यमारा तुरे माता ने यमे बालक तारा जीवन जग माल से नाम यमारा સોનેરી હોકા ને અડતા નહીં ને ગાદી ઉપર બેસતા નહીં બે જણા બહુ સારું લ્યો જાવ જોઈ ભલે મામી હું આ ગામનો પગી છું અને સતા મારી ગાદી ઉપર તમે બેઠા સોનેરી હોકો પણ પીધો તો કોણ છો તમે નીકળો મારી ઘરની બહાર અને જો તમારે હોકો પીવાનો શોખ હોય તો ગારાની ચલમ કરીને પી લેવી જોઈએ નીકળો મારી ઘરની બહાર એમ ને તો હવે તમે જોઈ લેજો તમારો આ સોનેરી હોકો તો હું જરૂર ને જરૂર પીશ અરે બહુ મોટા પીવાવાળા જોયા હાલતા થાવ હાલતા નીકળો ઘરની બહાર નીકળી જાઓ
અરે હું તમને કહું છું, આ આપણા બે ભાણિયા આવ્યા હતા તે ક્યાં ગયા બે? અરે કોણ? આપણા ભાણિયા? બે છોકરા આવ્યા હતા તે તેને તો મેં કાઢી મૂક્યા. કાઢી મૂક્યા? અરરર, આ તો હું કર્યું. ઈ બે બિસારા તો આપણા ભાણિયા હતા, મેં સિંધાડ્યું તું ઘર. અરે હા, તો મારી બહુ મોટી ભૂલ થઈ. ઈ બિચારા ક્યાં ગયા હશે? ભાઈ જીવણ, આપણા મામા હતા તોય આપણને હોકાની ના પાડી અને આપણને જાકારો દીધો. મામા ઉઠીને આવું કરે, આપણને ગારાની સલમ પીવાનું કે? આપણું આવું અપમાન! જીવણ, તું અહીંયા જ ઉભો રહે, હું હમણાં ને હમણાં સોનેરી હોકાની ચોરી કરતો આવું. મેલડી તારી ભેરું મારા જગમાલ, મેલડી દેવો ભેરું મારા જગમાલ. જગમાલ, આ તો સોનેરી હોકો છે સોનાનો. આપણે વેસી દઈને તો એનું ઘણુંય ધન આવશે ને આપણે મોટા માણા થઈ જાહું. મોટા માણા? અરે ભાઈ જીવન. બોલ ભાઈ જગમાલ. આ ગામના મુખી તરીકે આ ગામના મોભાદાર માણસ આપણે. હા, આપણે આ ગામની પ્રજાની બરાબર ધ્યાન રાખવી જોઈએ. તો આપણા ઘોડા હાબદા કર, આપણે આખા ગામની સીમમાં આંટો મારવા જવું છે. બહુ સારું ભાઈ, ચાલ. અરે ભાઈ જીવણ. બોલ ભાઈ જગમાલ. હાલી હાલીને આપણે બહુ થાક્યા હો, ધોમ તડકો છે, મને તો બહુ તરસ લાગી છે ભાઈ. અરે જગમાલ, હમણે આપણે ઘેર પહોંચી જશું, ઘરે જઈને પાણી પીજે. અરે ભાઈ, ઘરે પહોંચાય એવું નથી, આ નજીકમાં ક્યાંક પાણી મળે તો વધારે સારું. અરે જગમાલ, સામે કોઈ પન્હિયારી પાણી ભરી રહી છે, પાણી પી અને જલ્દી પાછો આવજે. હા ભાઈ, અહીંયા આપણા ઘોડા રાખ, થોડી જ વારમાં હું પાણી પીને પાછો આવું છું. બહુ સારું ભાઈ. અરે જુવાન, તમે કોણ છો?
અને આયા હું કરવા આવ્યા છો? અરે મને ન ઓળખ્યો? હું ખારી ખાવડનો જગમાલ, આ ગામના મુખી તરીકે આ ગામનો મોભાદાર માણસ પાણી પીવા આવ્યો છું. તમે કોણ છો? હું કાળુવેલ દેવી પૂજકની દીકરી ગોમત છું. તો પાણી પાછો? ના ના જગમાલ, અમારા હાથનું પાણી તમારે ના પીવાય, કારણ કે તમે રહ્યા મોભાદાર માણસ અને અમે તો નિસુવરણ કહેવાય. શું કીધું? પાણી તો શું, પહેલી જ નજરે ભાળતા હૈયાએ નિર્ણય લઈ લીધો છે કે આખી જિંદગી તારા હાથના રોટલા ખાવા છે. અરે આ શું બોલ્યા તમે? આખી જિંદગીનો સાથ? જગમાલ, તમે જો પ્રીતે બાંધવાની વાત કરતા હોય ને તો વિચારીને કહેજો હો. જન્મો જન્મની વાત કરીને પછી પાછળથી દગો તો નહીં દો ને? અરે ગોમત, અમારી હથેળીમાં પાણી આપ, પછી હું પાણી પીશ. હા, આ પાણીના એક એક ટીપા સાથે હું પ્રતિજ્ઞા લઉં છું કે હથેવાળો મેળવીશ તો ગોમત આરે આ દુનિયાની તમામ સ્ત્રીઓ મારી માં બેન છે. તો લ્યો જગમાલ, મારા ભવો ભવના સાથી, લ્યો તમને પાણી પીવડાવું. લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે, ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત, ભૂલી પિયરની પ્રીત રે, હું ભૂલી પિયરની પ્રીત. કસુંબલ પાઘરે ગોરી, માથે કસુંબલ પાઘરે, ભૂલી પિયરની પ્રીત.
હાસી થાય રે ગોરી જગમાં હાસી થાય રે હરખે હરખે આવ્યા મારા દલડા તમથી લાગ્યા થઈ પ્રેમની જંગમાં જીત રે હાલો ને કરીએ પ્રીત રે ગોરી હાલો ને કરીએ અરે જગમાલ, પાણી પી લીધું હોય તો ઊભો થા, આપણે મોડું થાય છે. અરે જીવાણ, મને મારી ગોમતને નીરખીને જોવા દે, તું ધીરે ધીરે હાલતો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, આ તું શું બોલેશ, તું ભાનમાં તો છે ને? અરે કેવી વાત કરે છે, હું પૂરેપૂરો ભાનમાં જ છું. અરે જગમાલ, આ તો કાળી વેલ દેવી પૂજકની દીકરી, એને આપણે નાતે નેડો ન લાગે જગમાલ. અરે કેવી વાત કરે છે ગાંડા જેવી. ભાઈ તું હાલ તો થા, હમણાં જ હું આવું છું. અરે જગમાલ, મારું કીધું માન અને ઘેર હાલ, આનો નિયમ આમ મેલડી કરશે. તે કીધું કે આનો ન્યાયમાં મેલડી કરશે, હું મારો પાવો વગાડું છું, તું તારી વીણા વગાડ, પાવાના સુરની દેવ હમણાં હાજર થશે. બહુ સારું ભાઈ જગમાલ. બેટા જગમાલ, દીકરા જીવન, મને અત્યારે યાદ કરવાનું કારણ? અરે માં, જગમાલને તો સમજાવ, એને ગોમત હારે નેડો લાગ્યો છે માં. બેટા જગમાલ, જીવન સાચું કહે છે, ગોમતને તું ભૂલી જા દીકરા. અરે મારી કલની દેવમાં મેરડી, એને કેમ કરી ભૂલાય, ઈ તો મારો ભવો ભવનો સાથ છે. બેટા જગમાલ, તો તું મારું કીધું નહીં જ માને ને? સારું, તો મારી બીજી એક વાત માનીશ? અરે માં, મારી ગોમત ન માગતી, ગોમત સિવાય તમારી હજાર વાત માનવા તૈયાર છો. ભલે બેટા જગમાલ, તારી ગોમત નહીં માંગું, બસ તો સાંભળ. ધોળકાના રાજાના ખજાનામાં 125,000 ની મેઘા ડંબર ચુંદડ્યું છે, તો તું એમાંથી એક લાવીને મને ઓઢાડ. ભલે માં, અત્યારે જ હું ધોળકા જઉં છું, અને 125,000 મેઘા ડમનની ચુંદડીઓ છે, જરૂર તમને ઓઢાડીશ. સોરીયું કરવા હાલો તારો જગમાલ, સોરીયું કરવા હાલો તારો જગમાલ. સોરી કરવા હાલો તારો જગમાલ, સોરી.
સિપાયો, એક કવતા 21 હાજર થાવ. જી શહેનશા. આપણા રાજની ખજાનામાં 125,000,000 મેગાડમર છે. અનેક રાજ્યની નજર એના ઉપર છે, તો એના ઉપર કોઈ ચોરી ન કરે એનો ખાસ પહેરો રાખો. ખાસ પહેરો રાખશું. હે માં મેલડી, તારા નામની મૂઠ નાખું છું. ધોળકાનો રાજા તો શું, પણ આખી ધોળકાની પ્રજા ધોળા દિવસે નિંદ્રાને આધીન થઈ જાય. કેવા 125,000,000 મેગાડમર છે, એક છે લાખનું, એક છે 125,000,000. લાખનું છે એમાં મેલડી માટું, 125,000,000 છે એ મારી ગોમતને ઓઢાડીશ. આ મેગાડમર ચૂંદડીમાં મારી ગોમત કેવી રૂડી લાગશે. મેઘાડમર પણ બેટા, આ તો લાખનું મેઘાડમર છે, તું 125,000,000 મેઘાડમર નું શું કરીશ? અરે માં, આ લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 125,000,000 મેઘાડમર છે એ તો મારી ગોમત ઓઢ છે. પણ જગમાલ, મેઘાડમર લેવા તો તને મેં મોકલો હતો, તો 125,000,000 તું મને ઓઢાડ ને લાખનું તારી ગોમત ને ઓઢાડ. અરે માં, લાખનું મેઘાડમર તમે ઓઢો તો તમને વાંધો શું છે? 125,000,000 મેઘાડમર ઓઢી મારી ગોમત તમારા મઢડાની મોર આવે તો કેવી રૂડી લાગે? પણ બેટા જગમાલ, રૂડી તો લાગે, પણ મારું કહ્યું તું માન બેટા. અરે માં, ઓઢું હોય તો લાખનું ઓઢો, નહીતર બે ઓઢશે મારી ગોમત. તો સાંભળ જગમાલ, તારી આ જીતનું પરિણામ સારું નહીં આવે. પરિણામની પરવા નથી. તમે આવી ગયા? અરે ગોમત, તું જોતો ખરી આ હું શું લાયો છું? ઓહો, લાખ રૂપિયાનું મેઘાડમર. હા ગોમત. નવરંગી ચૂંદડી ઓઢી આવી આજ રે,
ઓઢી ને લાજ રે નવ રંગી ચૂંદડી ઓઢી આવી આજ રે નવ રંગી ચૂંદડી હું ઓઢી આવી આજ રે સજી સાજરે આવો ને ગોમત ગોરી છોડીને લાજરે નવ રંગી ચૂંદડી ઓઢી આવી આજરે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે નવ રંગી ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી હું ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે હે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે સાઈબાની ચૂંદડી ઓઢી આવી આજ રે હે આવો ને ગોમત ગોરી છોડીને લાજ રે જગમાલ તમે મારી એક વાત માનશો એક તો શું હજાર વાત માનવા તૈયાર છું કે તો પૂનમનો ચાંદ ઉતારી દઉં કે તો મારા પ્રાણ પણ આપી દઉં અરે અરે જગમાલ આવું હું કરવા બોલો છો તમે તો કરોડ વરના થાવ મને તો ખાલી એટલી જ ઈચ્છા છે કે આવી હજી એક મેઘા ડંભર ચૂંદડી તમે મને લાવી આપો અરે ગોમત એમાં શું મારી વાટ જોજે હમણાં જ આવી મેઘા ડંભર ચૂંદડી લાવી આપીશ
તે ધોળકાના રાજા, તું સૂતો હોય તો જાગજે, હું તને ચેતવવા આવી છું રાજન. જગમાલ તારે ત્યાં મેઘા ડંબરની ચૂંદડીની ચોરી કરવા આવશે. હું માં મેલડી તને સપને આવીને કહું છું કે નિંદરમાંથી જાગને આ ચોરી થતી રોક. અરે સિપાયો, એક કવતા 21 હાજર છો? જી શહેનશાહ. કોઈ હિન્દુની દેવી મને સપને આવીને કીધું કે જગમાલ આપણા રાતની અંદર ચોરી કરવા આવે છે, તો એનો ખાસ પહેરો રાખો. જેવો હુકમ. અરે મહારાજ, આ જગમાલ આપણા રાજમાંથી ચોરી કરતા પકડાઈ ગયો છે, તો લ્યો આ ગુનેગાર. અરે સિપાયો, એના તોપના નાળસે બાંધી દો એને. બહુ સારું મહારાજ, હાલમાં એને તોપના નાળસે બાંધી દઈ. વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો. માં જેલ માંથી ને છોડાવો માં મેલડી, વારે આવો. વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો. અમે બાલુડા ને તું માડી, હા અમે બાલુડા ને તું માડી. તું ભૂલો ભક્તિ ના ભાવો, હવે કે છે વારે આવો. તું ભૂલો ભક્તિ ના ભાવો, હવે કે છે વારે આવો. હાય વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો. અભિમાની થઈને ફૂલ્યો, હું તો અભિમાની થઈને ફૂલ્યો. મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો. મને વાલો લાગે તારો પાવો, વગાડને તારો પાવો. હાય વારે આવો, વારે આવો, વારે આવો માં મેલડી, વારે આવો. Come on.
જેલ માંથી છોડાવો, મારી જેલ માંથી છોડાવો, હાલ છોડાવો કરજે તાવો સુખે થી ઘેરે જાવો, હાલ છોડાવો કરજે તાવો સુખે થી ઘેરે જાવો, હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો, જેલ માંથી ને છોડાવો માં મેલડી વારે આવો, એ હવે જેલ માંથી ને છોડાવો હું મેલડી વારે આવો, હાય વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો, એ વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવો, હે વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો, કારણ કે મારા બે હાથ બંધાયેલા છે, મારા હાથ બે છૂટા કરો તો મારી કેડેક સવેત નો પાવો છે એના બે સુર મને વગાડી લેવા દો, બહુ સારું સિપાયો એના હાથ ખોલી નાખો, બહુ સારું મહારાજ, સિપાયો બાંધી દો એને, બેટા જગમાલ તે મને યાદ કરી, હા માં આ સંકટમાંથી મને ઉગાર માં, હું તને મદદ તો કરું દીકરા પણ પછી ગોમત નું શું, અરે માં ગોમત ને તો ઘીરે જઈ પાટું મારી સીમાડાની બહાર કાઢી મૂકીશ, બેટા જગમાલ વિચારીને બોલસ ને, તું બોલીને ફરી નો જાતો હો દીકરા, અરે માં હું કાય બોલીને ફરું, તે મને અત્યાર સુધી બહુ છેતરી, પણ તે મને ગોમતને ભૂલી જવાનું વચન આપ્યું છે, તેથી જો લે હું તને આ બંધનમાંથી મુક્ત કરાવું છું, ને જો આ ધોળકાના રાજાના તોપમાંથી ગોળાની બદલે ફૂલ નો વરસાવું ને તો હું તારા બાપની દેવી નહીં, જય હો માં મેલ, અરે સિપાયો સાપી દો પલી તો, જી મહારાજા, yeah.
ફલી તો ચાપી દીધો, પણ તોપમાંથી ગોળાની બદલે ફૂલની વર્ષા થઈ. નક્કી કોક દેવનો પ્રતાપ છે. અરે હા સિપાયો, તો એ જગમાલને છોડી મૂકો અને હાર પહેરાવી અને વિદાય કરો. બહુ સારું મહારાજા. હા, માને વચન તો આપ્યું છે કે ગિરેજન હું ગોમતને કાઢી મૂકીશ, પણ ગોમતને થોડી ભૂલાય? એ તો કહેવાનું હોય, ગોમત તો મારો ભવ ભવનો સાથ છે. જગમાલ, જગમાલ, તમારી આવી હાલત કોણે કરી? તમારી આવી અવદશા? અરે ગોમત, ધોળકાના રાજની અંદર હું ચોરી કરવા ગયો, ત્યાં મને બંધેવાન કર્યો, એને મારી એવી હાલત કરી. માં મેરડીએ મને છોડાવ્યો અને માં મેરડીને કીધું તું કે ઘીરે જઈ અને ગોમતને હું ઘરની બહાર કાઢી મૂકીશ. હે, આ શું બોલ્યા જગમાલ? જગમાલ, તમે મને હંમેશને માટે ભૂલી જાશો? તમે તમારી ગોમતને ભૂલી જાશો જગમાલ? અરે ગોમત, એ તો કહેવાનું હોય, કાઢી થોડી મૂકવાની હોય. બેટા જગમાલ, તે મને વચન આપ્યું તું કે ગોમતને હંમેશ માટે ભૂલી જઈશ. હું પાવાના રાગની દેવીમાં મેલડી, તું મને છેતરીને તે આપેલું વચન ભૂલવા તૈયાર થયો છે? અરે માં, ગોમતને થોડું ભૂલી જવાય? ગોમતના રૂપ હામું તો જો માં. માને દીધેલ વચનની આમન્યા ન રાખે એ દીકરાનું આ જગતમાં કોઈ દી ભલું ન થાય. જગમાલ, તું ભલે મારું માન ન રાખે, પણ મારો બીજો એક દીકરો છે જે કોઈ દી મારો વેણ ઉથાપતો નથી. લાવ, મારા એ દીકરા જીવનને બોલાવું. અરે માં, મને બોલાવવાનું કારણ? સાંભળ બેટા જીવન, તારા માટે નિર્ણયની ઘડી આવી ગઈ છે. મને જણાવ કે તારે મારી કોર રહેવું છે કે તારા ભાઈ કોર. અરે માં, હું તો તારા દિનો જ છું અને તારા દિનો જ રહેવાનો છું. મને તારી પાસેથી આજ અપેક્ષા હતી દીકરા જીવન. તો સાંભળ જગમાલ, આજથી હું તમારા વંશના બે વાડા પાડું છું. મને કોઈ પરવા નથી માં. જગમાલ, તારા કૈરા તું ભોગવ. અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને, મારે તો જોઈએ ગોમત, ગોમત ને ગોમત. અરે ગોમત, વલ્ભીપુરના પાદરમાં વણજારાની પોઠું જાય છે. ભલે માં મેરડી આપણી પાસેથી ખસી જઈ, પણ આપણો ઠાકર તો આપણા ભેગો છે ને. હા, એટલે હું ચોરી કરવા જાઉં છું. માં મેરડીને પણ ખબર પડે કે જગમાલના કાંડામાં કેટલી તાકાત છે. જગમાલ, તમારે હજી ચોરી કરવા જાવું છે? હા ગોમત. જગમાલ, તમે ચોરી કરવા જાઓ તો શું, પણ એટલું યાદ રાખજો કે મને 5 મહિનાના ઓઢાણ છે. એટલી વાત યાદ રાખજો હો જગમાલ. અરે ગોમત, તારા આયે હિંમત રાખજે, હું જરૂર પાછો આવીશ. Thank you.
બેટા જીવન, કામરૂ દેશમાં નૂરિયા મસાણી અને ઝીંઝુડી ઝાપડીનો ત્રાસ વધી ગયો છે દીકરા. આ રાક્ષસો જીવ માત્રને પરેશાન કરે છે, જીવતા બાળકોને ખાઈ જાય છે. માટે એમના ત્રાસથી નિર્દોષ જીવોને બચાવવા મારે કામરૂ દેશમાં જવું છે અને નૂરિયા મસાણીને મારવો છે. અરે માં, મારે પણ કામરૂ દેશમાં આવવું છે. તો તમે કામરૂ દેશમાં જતા હોય તો મારે પણ કામરૂ દેશ જોવો છે અને નૂરિયા મસાણીને પણ જોવો છે. આય મારું રહેવું છે કોણ માં? સંગાતે મારે આવવું છે, હે કામરૂ દેશ માર જાવું છે, મારી સંગાતે મારે આવવું છે. તું સંગે રેજે કામરૂ દેશ માન મેલી દેજે, એ હવે હાલ માડી હાલ તું સંગે રેજે કામરૂ દેશ માન મેલી દેજે. મેલડી માં હાલ વીરા હાલ મારા જીવન.
તારી સાથે આવું કમરુ દેશ માં ભેળો આવું સાથે આવું કમરુ દેશ માં ભેળો આવું ભૂખ લાગી છે તારે અને તારા ભાઈઓ ભૂતિયા વડ ની ચોકી કરવાની છે અને ભંગી તારે મસાણ ની ચોકી કરવાની છે જીવતું કે મરેલું માંસ નૂરિયાની સામે હાજર કરો અરે માં આપણે કામરુ દેશમાં તો આવી જા પણ પહેલા મારે મસાણ જોવું છે ભલે બેટા પણ તારા પર કોઈ સંકટ ન આવે એટલે તારું રક્ષણ કરવા હું અદ્રશ્ય રૂપમાં તારી સાથે આવું છું બહુ સારું માં હું જાઉં છું હા બહુ સારું હાલ ને હાલ હું મસાણની ચોકી કરું છું મસાણમાં એક જીવતું માંસ આવ્યું છે તો ચાલો ઉડણકીને જઈને ખબર આપો કે માયાવી શક્તિથી એને ભોળવી અને નૂરિયા પાસે લઈ જાય ઉડણકી અને એના ભાઈઓને મેં માંસ લેવા મોકલ્યા હતા હજુ કેમ ન આવ્યો લાવ ભૂતિયા વડે તપાસ કરું અરે જુવાન જુવાન મુજ દુખિયારીની મદદ કરો મારા ભાઈને બસાવો એક રાક્ષસ એને હેરાન કરે છે ક્યાં છે પેલો રાક્ષસ ચાલો હું તમારી હારે આવું છું મને બતાવો મારે તો
સાચો છે, હવે તું જો મારું સાચું રૂપ. અરે માં, તું કહેતી હતી કે હું અદ્રશ્યમાં તારી હારે છું. અરે માં, મને મોતના મુખમાંથી બચાય, ન કે આ રાક્ષસો મને મારી નાખશે. માં, મારા સાચા ભક્તને રંજાડનાર રાક્ષસો, હમણાં ને હમણાં તમારો વધ કરીશ. મરવા માટે તૈયાર થઈ જાઓ. We'll be right back.
જઈશ, તું જ્યાં જઈશ ત્યાં હું તારી પાછળ આવીશ ને તારો વધ કરીશ. મારું નહીં મા, તારે થી પણ મારો વાળ વાંકો નો થાય.
આ જગત માં
હું શમશાનની ચોકી કરતો હતો ને નુરિયો મને ખાવાનું આપતો હતો, એને તો તમે મારી નાખ્યો, તો હવે મને કોણ આપશે ખાવાનું? તો સાંભળ દીકરા, જ્યાં જ્યાં મારા તાવા થાતા હશે ત્યાં છેલ્લે જે થાપો થાય એ તારો હશે, એ મારું મેલડીનું તને વચન છે. તથાસ્તુ. જય હો માં.